नमस्कार विद्यार्थी मित्रों, आ चैनल में तमारू स्वागत है। तो आज आपने जोईशू धोरण सात विषय गुजराती चैप्टर नंबर चार बे खानानो परिग्रह जेमना लेख जेमनो साहित्यनो प्रकार से प्रसंग वर्णन जेमना लेखक छे मनुबहन गांधी जेमनी स्व अध्ययन पोथीनू संपूर्ण सोल्यूशन जोईशू। प्रश्न नंबर एक, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेला बॉक्स में लखो। नंबर एक, गांधीजी ने क्या वायसरॉय ने मळवा दिल्ली जवानुं हतुं? जवाब सी, लॉर्ड माउंटबेटन। नंबर बे, गांधीजीए मुसाफरी माटे क्या वाहनों इनकार कर्यो? नंबर सी, विमाननो। नंबर त्रण, स्टेशने कोना दर्शन करवा हजारों की मेदनी जामती हती? जवाब सी, गांधीजीना। नंबर चार, मुसाफरीनो सामान तेमज रेलवेना डब्बानी जवाबदारी गांधीजीए कोने सोंपी हती? जवाब बी, मनुबहन ने। नंबर पांच, गर्मीना दिवसों में बापूजी बपोरनु भोजन केटला वगे लेता? जवाब ए, 10 वगे। नंबर छ, मनुबहन बापूजीना खाना में आया त्यारे बापूजी शू करता हता? जवाब ए, लखता हता। नंबर सात, गांधीजी मनुबहन ने रेलवेना डब्बानी बारीनी बहार शू बतावा मांगता हता? जवाब सी, लटकता लोको। नंबर आठ, मनुबहन गांधीजीना शू थता हता? जवाब बी, दोहित्री। नंबर नौ, लेखिकाए हिंदुस्तानना पिता कोने कह्या छे? जवाब ए, गांधीजी ने। नंबर दस, जे न जोईतू होय छता वधारे मळे छे माटे ते वापरवू तेमा गांधीजी शू जोता हता? जवाब बी, हिंसा। प्रश्न नंबर बे, नीचेना प्रश्नना उत्तर एक एक वाक्यमां लखो। नंबर एक, गांधीजी ने शामां बेसाड़ीने वायसरॉय मळवा बोलाव्या हता? जवाब, गांधीजी ने विमानमां बेसाड़ीने वायसरॉय मळवा बोलाव्या हता। नंबर बे, विमाननी सगवड़नो इनकार करता गांधीजीए शुं निश्चय कर्यो? जवाब, विमाननी सगवड़नो इनकार करता गांधीजीए आगगाड़ीमां दिल्ली जवानो निश्चय कर्यो। नंबर त्रण, गांधीजी ने केवा प्रकारनी तकलीफनी खेवना नहोती? जवाब, गांधीजी ने असह्य गर्मी 24 कलाकनो रस्तो के दरेक स्टेशने हजारोनी मेदनी ने लीधे पड़ती तकलीफनी खेवना नहोती। नंबर आठ, चार, मनुबहने केटला खानानो वाळो डब्बो पसंद कर्यो? जवाब, मनुबहने बे खाना वाळो डब्बो पसंद कर्यो। नंबर पांच, गांधीजीए नो आखलीना यज्ञमां पोतानी साथे भागीदार थवा कोने रजा आपी? जवाब, गांधीजीए नो आखलीना यज्ञमां भागीदार थवा मनुबहनने रजा आपी। नंबर छ, मनुबहने बे खानावाळा रेलवेना डब्बानो शो उपयोग कर्यो? जवाब, मनुबहने रेलवेना डब्बानो एक खानानो उपयोग सामान राखवा माटे अने बीजा खानानो उपयोग गांधीजीने सुवा बेसवा माटे कर्यो। नंबर सात, ट्रेनमां चढ्या पछी गांधीजीए पहेलुं क्यूँ काम करी नाख्युं? जवाब, गांधीजीए ट्रेनमां चढ्या पछी पहेलुं काम फंड उઘરાવવાનું કર્યું। નંબર આઠ, બીજાએ કરેલી નાની ભૂલ માટે ગાંધીજી શું પ્રાયશ્ચિત કરતા? જવાબ, બીજાએ કરેલી નાની ભૂલને ગાંધીજી પોતાની ભૂલ ગણી લેતા અને એકાદ ટંક ખાવાનું ચોડી દેતા। નંબર નવ, સ્ટેશન માસ્તરે રેલવેના ડબ્બાની બહાર લટકતા લોકો માટે ગાંધીજીને શી બાંહેધરી આપી? જવાબ, સ્ટેશન માસ્તરે ગાંધીજીને રેલવેના ડબ્બાના બંને ખાના વાપરવાનું ચાલુ રાખવા માટે આજીજી કરી। પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર 3-4 વાક્યમાં લખો। નંબર એક, ગાંધીજીએ પટનાથી દિલ્હી જતા મનુબહેનને શી જવાબદારી સોંપી? જવાબ, મનુબહેનને ટ્રેનમાં ડબ્બાની વ્યવસ્થા કરવાની જવાબદારી સોંપી ગાંધીજીએ કહ્યું કે ઓછામાં ઓછો સામાન લેવો અને ટ્રેનમાં નાનામાં નાનો ત્રીજા વર્ગનો ડબ્બો પસંદ કરવો। નંબર બે, મનુબહેનના પરાક્રમનું પ્રાયશ્ચિત કરતા ગાંધીજીએ સ્ટેશન માસ્તરને શું કહ્યું? જવાબ, મનુબહેને બે ખાનાવાળા ડબ્બાની પસંદગી કરીને જે ભૂલ કરી હતી તેને પોતાની ભૂલ ગણીને ગાંધીજીએ પ્રાયશ્ચિત કર્યું, ડબ્બાનું એક ખાનું ખાલી કરી નાખ્યું અને તેનો ઉપયોગ રેલવેના ડબ્બાઓની બહાર લટકતા પેસેન્જરો માટે કરવા સ્ટેશન માસ્તરને જણાવ્યું। નંબર ત્રણ,
મનુબહેનના જીવનમાં ગાંધીજીના ઠપકાની કિંમત કેમ અમૂલ્ય થઈ પડી? જવાબ: મનુબહેનને ગાંધીજીનો ઠપકો એ વખતે વસમો લાગ્યો હતો, પણ પછી આવા ઝીણવટ ભરેલા અહિંસા પાલનથી મનુબહેનનું ઘડતર થયું હતું. એ ઘડતરનો લાભ એમને જીવન પર્યંત મળ્યો હતો. પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. નંબર 1. બાપુએ લેખિકાને શા માટે ઠપકો આપ્યો? જવાબ: પટનાથી દિલ્હીની મુસાફરી માટે બાપુએ લેખિકાને ઓછામાં ઓછો સામાન રહેત એવા રેલવેનો નાનામાં નાનો ત્રીજા વર્ગનો ડબ્બો પસંદ કરવા કહ્યું હતું, પણ લેખિકાએ બાપુની સગવડને અનુકૂળતા માટે બે ખાનાવાળો ડબ્બો પસંદ કર્યો. નંબર 2. મનુબહેને કરેલા બચાવ અંગે ગાંધીજીએ શું કહ્યું? જવાબ: મનુબહેનનો બચાવ ગાંધીજીને લૂલો લાગ્યો. એમાં તેમને પોતાના પ્રયત્નો માત્ર આંધળો પ્રેમ હોય એવું લાગ્યું. તેમણે કહ્યું, મને એરોપ્લેન કે સ્પેશિયલ ટ્રેન પણ મળી શકત, પણ એ સઘળું મને પોસાય એમ નથી. રેલવેના ડબ્બાના વધારાના ખાનાને બદલે સલૂન પણ મળી શકત, પણ એથી ખોટો ખર્ચ થાય એ મને કોઈ રીતે પસંદ ન પડે. પ્રશ્ન નંબર 5. નીચેના શબ્દોની જોડણી સુધારો. નંબર 1. પુંજ. નંબર 2. ગિરદી. નંબર 3. નિશ્ચય. નંબર 4. મૃદુલા. નંબર 5. પૌત્રી. નંબર 6. પ્રાયચિત. નંબર 7. દુરુપયોગ. નંબર 8. અમૂલ્ય. પ્રશ્ન નંબર 6. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. નંબર 1. મુસાફરી, પ્રવાસ, સફર. નંબર 2. કસોટી, પરીક્ષા, પરખ. નંબર 3. તકલીફ, તસદી, શ્રમ. નંબર 4. સગવડ, અનુકૂળતા, જોગવાઈ. નંબર 5. મેદની, ભીડ, ગીર્દી. નંબર 6. ખેવના, કાળજી, સંભાળ. નંબર 7. જીવન, આયુષ્ય, જિંદગી. નંબર 8. વસમું, મુશ્કેલ, કપરું. પ્રશ્ન નંબર 7. નીચેના શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નંબર 1. ગરીબ, તવંગર. નંબર 2. અસહ્ય. નંબર 3. વધારે, ઓછું. નંબર 4. ઇનકાર, સ્વીકાર. નંબર 5. દુઃખ, સુખ. નંબર 6. ગરમ, ઠંડુ. નંબર 7. પસંદ, નાપસંદ. નંબર 8. સગવડ, અગવડ. પ્રશ્ન નંબર 8. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1. ભાન આવી જવું, સમજ આવી જવી. વાક્ય: જીવનમાં અનેક આઘાતો લાગવાથી મિહિરને ભાન આવી ગયું. નંબર 2. ઝંખવાણા પડવું, શર્મિંદા થઈ જવું. વાક્ય: શેઠનો પાખંડ ખુલ્લો પડી જતાં એક ઝંખવાણા પડી ગયા. પ્રશ્ન નંબર 9. નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. નંબર 1. સંગ્રહ કરવાનું માનસિક વલણ. જવાબ: પરિગ્રહ. નંબર 2. સહન ન થઈ શકે તેવું, અસહ્ય. નંબર 3. ઘરના જેવી સગવડવાળો રેલગાડીનો ખાસ ડબ્બો, સલૂન. નંબર 4. પાપના નિવારણ માટેનું તપ, પ્રાયચિત. નંબર 5. જેનું મૂલ્ય ન થઈ શકે તેવું, અમૂલ્ય. પ્રશ્ન નંબર 10. નીચેના વાક્યમાંથી સંજ્ઞા શોધીને લખો. નંબર 1. અંતે સ્ટેશન આવ્યું, સ્ટેશન. નંબર 2. તમે વાસણો સાફ કરી નાખો, વાસણ. પ્રશ્ન નંબર 11. નીચેના વાક્યમાંથી વિશેષણો શોધીને લખો. નંબર 1. મને જીવનમાં અમૂલ્ય પાઠ મળ્યો, અમૂલ્ય. નંબર 2. લોકોની ભીડ અસહ્ય હતી. જવાબ: અસહ્ય. નંબર 3. મેં બે ગાડીના ખાના પસંદ કર્યા, ગાડી અને બે. નંબર 4. આંધળો પ્રેમ તે આનું નામ, આંધળો પ્રેમ. નંબર 12. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ઉપયોગ, અમૂલ્ય, અહિંસા, અત્યંત, ઇનકાર. જવાબ: અત્યંત, અમૂલ્ય, અહિંસા, ઇનકાર ને ઉપયોગ. પ્રવૃત્તિઓ, વિશેષ પ્રવૃત્તિ. નંબર 1. અને, એટલે, પણ, તેમજ, સતા સંયોજકોનો ઉપયોગ કરી નીચેના વાક્ય જોડો. નંબર 1. એ લાઇનમાં લાંચ ખૂબ મળે છે, લાંચ માટે પ્રજાને કનડવી પડે છે.
જવાબ એ લાઇનમાં લાંચ ખૂબ મળે છે એટલે લાંચ માટે પ્રજાને કનડવી પડે છે. નંબર બે, મેં કોલેજમાં જવાનો આગ્રહ રાખ્યો, પિતાશ્રી એકના બે ન થયા. જવાબ, મેં કોલેજમાં જવાનો આગ્રહ રાખ્યો પણ પિતાજી એકના બે ન થયા. નંબર ત્રણ, ટ્રેનમાં પણ હું તો મારું કામ સારી રીતે કરી લઉં છું, હું તો આગગાડીમાં જ આવીશ. જવાબ, ટ્રેનમાં પણ હું તો મારું કામ સારી રીતે કરી લઉં છું પણ હું તો આગગાડીમાં જ આવીશ. નંબર ચાર, વિસ્મય સમજી ગયો, વલય સમજી ગયો. જવાબ, વિસ્મય સમજી ગયો અને વલય સમજી ગયો. નંબર બે, અને એટલે પણ તેમજ છતાં સંયોજકોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, મહાદેવની આંખમાં આંસુ નહોતા છતાં માનવતાની સરવાણી હતી. નંબર બે, અંગ્રેજી કેળવણી પાછળ ભારે ખર્ચ કર્યો પણ પોતાની ઈચ્છા પૂરી ન થઈ. નંબર ત્રણ, જો આ યજ્ઞમાં તું એકલી જ મારી સાથે છો એટલે દિલ્હીમાં હું પહેલવહેલ જાઉં છું. નંબર ચાર, બાનું જીવન અને મુક્તિ જે ગણો એ વાડો રહ્યો છે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.